વાર્તા શા માટે લખવા માંગુ છું, ભાવકના સંવેદનના કયા તાર કઈ રીતે રણઝણાવવા માંગુ છું એની તમને ખબર હોવી જોઈએ અને એની અનુભૂતિ પણ તમને પોતાને થવી જોઈએ. મિત્રો, હું જ્યારે ગઝલ વિશે વાત કરતો હોઉં છું, કવિતા વિશે વાત કરતો હોઉં છું, ત્યારે સહેલું એ પડે છે કે હું ઉદાહરણોથી વાત કરી શકું છું. બે લીટીના શેર હોય એટલે બહુ બધા ઉદાહરણો આપી શકાય અને વાત સમજાવી શકાય, પણ વાર્તાની જ્યારે વાત કરીએ છીએ તો વાર્તાના ઉદાહરણ આપવા મુશ્કેલ છે, સમયની મર્યાદા ન રહે તો પણ ઉદાહરણ આપું. હું એક બે અલ્ટ્રા શોર્ટ વાર્તાઓના ઉદાહરણ આપીશ. અર્નેસ્ટ હેમિંગવેની એક વાર્તા છે, પહેલાં અંગ્રેજીમાં વાંચું છું, બહુ ટૂંકી છે, ચિંતા ના કરતા. ફોર સેલ, બેબી શૂઝ, નેવર વોર્ન, વેચવા માટે બાળકના બૂટ, કદી ન વપરાયેલા. શું સમજાયું? ફરીથી કહું છું, ફોર સેલ, બાળકના બૂટ, કદી ન વપરાયેલા. તો આપણને સમજાય કે કોઈ જગ્યાએ સેકન્ડનું સેલ લાગ્યું છે, આપણી ગુજરી જેવું, રવિવારી જેવું, મા બાપ વેચી રહ્યા છે શૂઝ, કદાચ પોતાના આવનાર બાળક માટે એ શૂઝ ખરીદ્યા હશે પણ એ વપરાયેલા નથી, અર્થાત બાળક જન્મની સાથે જ ગુજરી ગયું છે. એથી આગળ પણ વિચારી શકાય. મૂળ વાત એ છે કે જે આશાથી, જે ઉમંગથી મા બાપે શૂઝ ખરીદેલા, એ શૂઝ આજે સેકન્ડ્સમાં વેચાઈ રહ્યા છે, એ શૂઝ કદી વપરાયા નથી. એ ક્વોલિટી વેચવા માટે વિચારીએ તો આવકાર્ય છે, ન વપરાયેલી વસ્તુ સેકન્ડ્સમાં મળી જાય તો ખરીદનાર ખુશ થઈ જાય, એના માટે એ એટ્રેક્શન થઈ જાય. પણ એ જ વાક્યની વ્યંજના આપણને સહેજ મોડે સમજાય છે કે જે બાળક માટે એ શૂઝ ખરીદાયેલા હતા એ બાળક તો જન્મ લેતાની સાથે જ મરી ગયું. તો છ શબ્દની આ વાર્તા છે. આવી જ એક બીજી વાર્તા કહું. વિથ બ્લડી હેન્ડ્સ આઈ વેવ ગુડ બાય ટુ હિમ, લોહિયાળ હાથે મેં એને બાય બાય કહ્યું. ગુડ બાય એટલે કોઈની વિદાય. દેખીતું છે કે સાદી વિદાય નથી, કદાચ કોઈ મરી ગયું છે. સાદું મૃત્યુ છે કે હત્યા છે? હત્યા છે. આપણે હાથ હલાવીને બાય બાય કરીએ છીએ, તો અહીં લોહિયાળ હાથે બાય બાય થયું. લોહી કોનું છે? મરનારનું. હાથ કોના છે? મરનારનું. માર્યું જ તો પછી મરનારને બાય બાય કેમ કર્યું? કોઈ નજીકની વ્યક્તિ હોવી જોઈએ, સ્વજન હોવું જોઈએ. તો વાર્તાના નાયકે સ્વજનની હત્યા કરી. ડબલ લાગણી છે, હત્યા કરવા જેટલું ખુન્નસ પણ હતું અને બાય બાય કરવા જેવો સંબંધ પણ હતો. તો ફક્ત 8 શબ્દોમાં એક આ વાર્તા થઈ. ત્રીજી આવી એક વાર્તા કહું. ફૂલો જ ફૂલો, પતિની અંતિમ વિધિ, દીકરીનો જન્મ. લખનાર લેખિકા છે એટલું તો સમજાય છે આપણને, કહે છે મારા જીવનમાં અત્યારે ફૂલો જ ફૂલો છે. એ કહે છે કે એક તરફ મારા પતિની અંતિમ વિધિ છે એના ફૂલો, બીજી તરફ દીકરી જન્મી છે તો એના માટેના ફૂલો. અરે, દીકરી પોતે જ આ સંસારના બગીચાનું એક ફૂલ છે. તો પતિના મૃતદેહ પર ના જે ફૂલો છે એ દુઃખના ફૂલો છે, પણ બીજા ફૂલો આમ તો ખુશીના ફૂલો હતા, પણ હવે એક વિધવા માતાની બાલિકા તો એ ફૂલ ખુશીના ગણા છે. તો આ ત્રણ ઉદાહરણો દ્વારા આપણને એમ સમજાય છે કે વાર્તામાં શૈલીનું મહત્વ શું છે, સ્ટાઇલનું મહત્વ શું છે, અંદાજે ભયા જેને કહીએ ઉર્દુમાં, વાર્તામાં જે કંઈ કહેવાનું છે આપણને એમ પણ સમજાય છે કે વાર્તામાં જે કંઈ કહેવાનું છે ટૂંકમાં કહેવાનું છે, સમજાવવા બેસવાનું નથી, ભાવક પર ભરોસો રાખવાનો છે અને આપણી વાત સીધે સીધી કહેવાના બદલે સંકેતથી, વ્યંજનાથી કહેવાની છે. શૈલી કે વ્યંજના ન હોય તો આ વાર્તા કેવી થાય આપણે કલ્પના કરીએ. પહેલી જે વાર્તા મેં તમને કહી એ વાર્તા આ રીતે કહીએ તો કેવી લાગે? એક મા બાપે પોતાના નવજાત બાળકના આગમનની વધામણી માટે શૂઝ ખરીદ્યા હતા પણ બાળક ગુજરી ગયું એટલે એ લોકો જોડા સેકન્ડ્સમાં વેચવા નીકળ્યા. નહીં મજા આવે, બરાબર? મેં મારા સ્વજનની હત્યા કરી અને પછી રોહિભીના હાથે એને બાય બાય કર્યું. નહીં જાણે. એક દિવસે બે ઘટના બની, મારા પતિ પણ ગુજરી ગયા અને એ દિવસે મારી દીકરી પણ જન્મી. તો સીધી રીતે આપણે આ વાત કહેવા જઈએ છીએ તો આ ત્રણે ત્રણ વાર્તાઓની હત્યા થઈ જાય છે. અને આ વાર્તાને જ્યારે એક સરસ રીતે, એક સરસ શૈલીથી, એક સરસ અંદાજથી જ્યારે કહીએ છીએ ત્યારે એ વાર્તા આપણને બહુ મજેદાર લાગે છે, આપણો સંવેદન તંત્રને રણઝણાવી મૂકે છે.